39 વર્ષની એક ફિમેલ પેશન્ટ, ડાયાબિટીસ, વજન હતું 90 કિલો અને તકલીફ હતી ઊંઘમાં નસકોરા બોલવા. ટેબ્લેટ્સ, ડાયટ, એક્સરસાઇઝ બધું જ ટ્રાય કર્યું, પણ છતાંય પૂરતું રિઝલ્ટ દેખાતું નહોતું. એટલે પછી ઇન્જેક્શન ટર્ઝેપ્ટાઇડ ચાલુ કર્યું અને માત્ર 1 અઠવાડિયામાં 4 કિલો વજન ઓછું થઈ ગયું. ડાયાબિટીસ કંટ્રોલ અને નસકોરા બોલવાની તકલીફમાં પણ ઘણો સુધારો થયો. આ ફક્ત ઇન્જેક્શનનું મેજિક નથી, પણ ડૉક્ટરની સલાહ, ડાયટ, એક્સરસાઇઝ ફોલો કરવું પણ એટલું જ મહત્વનું છે. આગળનું રિઝલ્ટ જાણવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં.